ગુડ મોર્નિંગ વન્સ અગેન. જેટલા બી મેમ્બર્સ ઓનલાઈનમાં જોઈન થઈ ગયા છે એમને કહીશ કોમેન્ટમાં તમે મને ગુડ મોર્નિંગ કરી દો તો મને ખ્યાલ આવે કે તમે કનેક્ટ થઈ ગયા છો. સો નાઉ લેટ અસ ગો હેડ વિથ ધ મંચટેક. મંચટેકમાં આપણે અત્યાર સુધીમાં બેઝિકલી વી હેવ સ્ટાર્ટેડ વિથ નોડ.js. આપણે નોડ.js થોડું ડિસ્કશન કરી લીધેલું છે. પછી લાસ્ટમાં આપણે એક્સપ્રેસ.js બી થોડુંક ડિસ્કશન કર્યું હતું. એક્સપ્રેસ.js ની મદદથી મલ્ટિપલ આપણે પેજીસ બી બનાવેલા હતા. એનો કોડ બી મેં તમારી સાથે શેર ઓલરેડી કરી દીધેલો છે. નાઉ વી આર ગોઈંગ વિથ મંચટેક ટુ કનેક્શન્સ. એક તો MySQL ની સાથે આપણે કનેક્શન કરવું છે અને બીજું આપણે MongoDB ની સાથે કનેક્શન કરવું છે. સો લેટ અસ જમ્પ ઇનટુ ધ ફર્સ્ટ MySQL કનેક્શન કે પેલા MySQL માં કેવી રીતે થાય છે એ આપણે જોઈ લઈએ અને પછી MongoDB માં કનેક્શન્સ કેવી રીતે થાય છે એક્સપ્રેસ.js નું એને જોઈ લઈએ યુઝિંગ નોડ. નોડ આપણે કમ્પાઇલર તરીકે વાપરી રહ્યા છે. એક્સપ્રેસ.js આપણું ફ્રેમવર્ક છે જે આપણે યુઝ કરી રહ્યા છે. નોડની ઉપર બિલ્ડ થયેલું છે સ્પેસિફિકલી જેની મદદથી આપણે પ્રોગ્રામિંગ કરી અને મલ્ટિપલ પેજીસ બનાવશું. તો જેટલા બી મેમ્બર અત્યારે કનેક્ટ થયા છે ઓનલાઈનમાં હું દરેકને રિક્વેસ્ટ કરું છું કોમેન્ટમાં એકવાર મને ગુડ મોર્નિંગ કરીને જણાવી દે તો મને ખ્યાલ આવે કે તમે કનેક્ટ થઈ ગયા છો. અને અત્યાર સુધીના કોઈ બી ક્વેશ્ચન્સ હોય તમારે અત્યાર સુધીમાં આપણે મંચટેકના છે વેબ ડેવલપમેન્ટ રિલેટેડ કોઈ બી ક્વેરી ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. તમે ઇમોજી બી મને શેર કરી શકો છો, નોટ એન ઇશ્યુ. સો નાઉ લેટ અસ ગો ટુ ધ આ મેં તમને ટ્યુટોરિયલનો રેફરન્સ લાસ્ટમાં આપેલો હતો જ્યારે આપણે મંચટેક ડિસ્કશન કરેલું હતું. આઈ એમ રિફરિંગ માય વેબસાઇટ દેટ ઇઝ માય બ્લોગ. મારો બ્લોગ છે adarshpatel.in કરીને. એની અંદર તમારે ફૂટરમાં જતા રહેવાનું છે. ફૂટરની અંદર અહીંયા આગળ તમે જોશો તો નોડ.js ટ્યુટોરિયલ કરીને ઓપ્શન છે એમાં જવાનું છે. નોડ.js ટ્યુટોરિયલ ઓપ્શનમાં જશો એટલે અહીંયા આગળ નોડ.js ની અંદર તમે સ્પેસિફિકલી જોશો એટલે ડે 1, ડે 2, ડે 3, ડે 4 અને ડે 5 છે. તો આમાંથી આપણે લાસ્ટ સેશન્સમાં ડે 1, 2, 3, 4 આ ઓલરેડી કમ્પ્લીટ કરી ચૂક્યા છે. જો તમે કદાચ આજે જોઈન થયા હો ડાયરેક્ટલી તમને આના વિશે આઈડિયા ન હોય તો M2 વાળો જે વિડીયો છે આની પહેલાનો વિડીયો જે છે એ તમે જોઈ લેજો તો એમાં ડે 1, ડે 2, ડે 3 અને ડે 4 આટલું ડિસ્કશન ઓલરેડી કરી ચૂક્યા છે. નાઉ આઈ એમ ગોઈંગ વિથ ડે 5. હું ડે 5 માં જઈ રહ્યો છું. ડે 5 નો મારો પર્પઝ છે સ્પેસિફિકલી આઈ વુડ લાઈક ટુ કનેક્ટ વિથ MySQL ડેટાબેઝ. મારે કનેક્ટ કરવું છે MySQL ડેટાબેઝ સાથે. કોને કનેક્ટ કરવું છે તો કે હું અત્યારે જે એક્સપ્રેસ.js વાપરી રહ્યો છું એ એક્સપ્રેસ.js માં મારે કનેક્ટિવિટી કરવી છે. તો સૌથી પહેલા MySQL માં કનેક્શન માટે આઈ નીડ ટુ ઇન્સ્ટોલ આઈધર XAMPP ઓર WAMP. એટલે કે મારે MySQL જોઈશે, પછી મારે અપાચી સર્વર બી જોઈશે અને PHP MyAdmin જોઈશે. આ ત્રણ વસ્તુ હશે તો જ હું એની સાથે કનેક્ટિવિટી કરી શકીશ કારણ કે મારે ડેટાબેઝ એ બધું ક્રિએટ બી કરવું પડશે. તો આઈ હેવ ઓલરેડી ઇન્સ્ટોલ ધ XAMPP. જે લોકોને XAMPP વિશે આઈડિયા નથી તો ફર્સ્ટ ટાઈમ તમે વર્ડ સાંભળી રહ્યા છો તો તમે શું કરો અહીંયાથી રાઈટ ક્લિક કરી XAMPP સર્ચ કરો તમે તો XAMPP ની વેબસાઇટ મળી જશે. અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો છો અને XAMPP વિશેનું બેઝિક ડિટેલ અને MySQL નું PHP MyAdmin કેવી રીતે આખું વર્કિંગ થાય છે એનો ઓલરેડી વિડીયો અવેલેબલ છે વેબ ડેવલપમેન્ટ સેક્શન્સમાં તો તમે ત્યાંથી રિફર કરી શકો છો. સો આઈ હેવ સ્ટાર્ટિંગ વિથ ધ XAMPP. હું XAMPP સ્ટાર્ટ કરું છું. અહીંયાથી અપાચી અને MySQL ને હું સ્ટાર્ટ કરું છું. અપાચી છે એ મારું સર્વર છે, MySQL છે એ મારો ડેટાબેઝ છે. તો મારે આ MySQL ડેટાબેઝને મારા એક્સપ્રેસ.js ની સાથે કનેક્ટિવિટી કરવાની છે આજે. સો નાઉ આઈ એમ ગોઈંગ ટુ ધ MySQL એડમિન. એડમિન ઉપર ક્લિક કરું છું એટલે કે localhost/php MyAdmin કરીને એક ઇન્ટરફેસ ઓપન થશે જેની મદદથી હું MySQL ની અંદર ડેટાબેઝ ક્રિએટ કરી શકીશ. ફર્સ્ટ ટાઈમ જ્યારે આપણે લોડ કરશું ત્યારે વાર લાગશે થોડી કારણ કે ઇટ વિલ ડુ ધ કનેક્શન્સ. એ કનેક્શન્સ કરશે એટલે થોડો ટાઈમ લાગશે બેઝિકલી. સો વી નીડ ટુ વેઇટ. યસ, નાઉ માય ડેટાબેઝ ઇઝ લોડિંગ ફાઇન. તો હવે આ સ્ટેપ્સ બાય સ્ટેપ્સ આપણે આગળ વધીએ અહીંયાથી. તો અહીંયા આગળથી કીધેલું છે કે પર્ટિક્યુલર XAMPP આપણે ઇન્સ્ટોલેશન કરવાનું છે. દેન યુ નીડ ટુ ક્રિએટ અ ડેટાબેઝ કે તમારે એક ડેટાબેઝ ક્રિએટ કરવાનો છે. એની અહીંયા આગળ મેં તમને ક્વેરી બી આપેલી છે. સો હિયર એક્ઝામ્પલ ઇઝ ઓફ ધ ecom ડેટાબેઝ. મારી પાસે ecom ડેટાબેઝ ઓલરેડી અવેલેબલ છે તમે જોઈ શકો છો. તો અહીંયા આગળ ઓલરેડી મારી પાસે મલ્ટિપલ ટેબલ ક્રિએટ કરેલા છે. આ મારે નવું ક્રિએટ કરવું તો નવું ક્રિએટ કરી શકું છું. અધરવાઇઝ આઈ કેન ગો વિથ માય એક્ઝિસ્ટિંગ ડેટા. મારી પાસે કોઈ બી મારો ડેટાબેઝ હોય એમાં બી હું જઈ શકું છું. બરોબર છે. લેટ અસ ક્રિએટ અ ન્યૂ ડેટાબેઝ. પણ હું અહીંયા નવા ડેટાબેઝનું નામ આપીશ માય લેટ્સ સે એક્સપ્રેસ ડીબી એવું નામ આપી દઉં છું. હવે એક્સપ્રેસ ડીબીમાં મારે આ ક્વેરીને રન કરવાની છે. સો આઈ વિલ કોપી ધીસ ઓલ ધ ડેટા. અહીંયા આગળથી SQL માં જતા રહેવાનું છે એક્સપ્રેસ ડીબીમાં.
અહીંયા આગળ ક્વેરીને પેસ્ટ કરી દેવાની છે. અહીંયા તમારો ડેટાબેઝ જે છે ધેટ વિલ બી એક્સપ્રેસ ડીબી. બરોબર, રેસ્ટ ઓફ ધ થિંગ્સ એઝ ઇટ ઇઝ, તમારે કોઈ ચેન્જીસ નથી કરવાનો આમાં અત્યારના લેવલે. અધરવાઇઝ તમારે મેન્યુઅલી તમારું કોઈ બી ડેટાબેઝ ટેબલ ક્રિએટ કરવું હોય તો યુ આર ફ્રી ટુ ડુ. કારણ કે હવે તમને ખ્યાલ છે કે ભાઈ કઈ રીતે તમે ડેટાબેઝની ક્રિએટ કરી શકો છો. પણ જે લોકો ડાયરેક્ટલી અત્યારે આવી રહ્યા છે આ ફર્સ્ટ ટાઈમમાં, કે જે લોકો ફર્સ્ટ ટાઈમ અહીંયા આગળ PHP માર્કેટિંગ જોઈ રહ્યા છે, એમના માટે મેં સેમ્પલ ટેબલ આપી દીધું છે, તો એમના માટે થોડું ઇઝીનેસ રહેશે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો મારો ડેટાબેઝ બી ટેબલ ક્રિએટ થઈ ગયું છે, આની અંદર ફિલ્ડ બી આવી ગયા છે અને 2 સેમ્પલ વેલ્યુ બી આવી ગઈ છે મારી પાસે. નો નાઉ લેટ લાઇટ સેમ્પલ ઓફ ધ Node.js વિથ ધ સિલેક્ટ ક્વેરી. હવે મારે અહીંયા આગળ શું કરવાનું છે, આ સિલેક્ટ ક્વેરી આખી લખવાની છે સ્પેસિફિકલી વિથ ધ પર્ટિક્યુલર Node.js. તો હવે એના માટે થઈને આપણે લાસ્ટમાં VS કોડમાં વર્કિંગ કરતા હતા. સો લેટ મી ઓપન ધ VS કોડ. દરેક મેમ્બરને ક્લિયર થઈ રહ્યું છે ને? એટલીસ્ટ ઇમોજીથી મને જણાવતા આવ્યો લાઈક કરીને. આ લાસ્ટમાં આપણે જે કંઈ બી વર્ક કરેલું હતું એ અત્યારે તમારી પાસે સ્ક્રીન ઉપર છે. લાસ્ટમાં જ્યારે આપણે આ પ્રોગ્રામ બનાવેલો હતો ત્યારે એમાં હોમ પેજ બનાવ્યું હતું, અબાઉટ પેજ બનાવ્યું હતું, કોન્ટેક્ટ બનાવ્યું હતું અને કોન્ટેક્ટ 2 બનાવ્યું હતું. કોન્ટેક્ટમાંથી ડેટા કોન્ટેક્ટ 2 ઉપર આપણે લઈ જતા હતા. ઓકે, ભવ્યાને ક્લિયર છે, રશ્મિને ક્લિયર છે, સ્નેહાને બી ક્લિયર છે, ગ્રેટ. તો તમે આ રીતે ચેટમાં મને જણાવતા જાઓ કે ઇટ ઇઝ ક્લિયર, આ ફંડા ક્લિયર. તમે ફંડા જે છે, હું તમારા જે ટેકનિકલ વર્ડ બોલી રહ્યો છું એ ટેકનિકલ વર્ડના તમે નામ મૂકતા જજો, એટલે જેથી કરીને શું થાય, તમને ટેકનિકલના વર્ડ યાદ રહી જાય. આ વર્ડ યાદ રહેવા બહુ જરૂરી છે. તમે મારો આખો વિડીયો ભૂલી જશો તો ચાલશે, પણ એ વર્ડ યાદ હશે તો ગૂગલમાં સર્ચ કરશો તો એના ઉપરથી તમને પાછું કોઈને કોઈ રેફરન્સીસ મળી જશે. તો એ ટેકનિકલ વર્ડ જે છે એ બહુ યાદ રાખવાના છે આપણે સ્પેસિફિકલી. હવે આ અંદર કોડમાં આવી ગયા છે આપણે. નાઉ આઈ નીડ ટુ રાઇટ ડાઉન ધ કોડ. અહીંયા કોડનો સેમ્પલ એક ઓલરેડી આપેલું છે, બરોબર છે. સો લેટ મી કોપી ધેટ પર્ટિક્યુલર કોડ સેમ્પલ. હવે અહીંયા નવી ફાઇલ બનાવું છું. મારી પાસે લાસ્ટ ફાઇલ છે n10 કરીને છે, તો અહીંયા આગળ n11 કરીને ફાઇલ બનાવું છું. n11.js. લેટ મી કોપી પેસ્ટ માય કોડ કોપી પેસ્ટ કરું છું. આમાંથી તમે જોઈ શકો છો સેકન્ડ નંબરની લાઈનમાં હું એક્સપ્રેસ વાપરી રહ્યો છું, એટલે કે હું એક્સપ્રેસ JS ની રેફરન્સ વાપરી રહ્યો છું. આ MySQL વાપરી રહ્યો છું બેઝિકલી, બરોબર છે. હવે હું આ કોડને મારે રન કરવાનો છે, પણ એની પહેલા મારો હોસ્ટ નેમ મારે સેટ કરવું પડશે. લોકલહોસ્ટ છે, યુઝર નેમ મારું રૂટ છે, પાસવર્ડ મારો બ્લેન્ક છે, ડેટાબેઝનું નામ મારું અહીંયા બદલાયેલું છે, કારણ કે મેં અલગ ડેટાબેઝ બનાવ્યો છે. એક્ઝામ્પલમાં હતો એ અલગ ડેટાબેઝ હતો, પણ મારી પાસે ડેટાબેઝ ઓલરેડી અવેલેબલ હતો. સો આઈ હેવ ક્રિએટેડ ધ ડેટાબેઝ નેમ એઝ એ ExpressDB. તો ExpressDB ને હું અહીંયા આગળ પેસ્ટ કરી દઉં છું. હવે અહીંયા આગળ આ બધો જ કોડ એક્સપ્રેસનો છે, ધેટ વી હેવ ઓલરેડી ડિસ્કસ. આનું બેઝિક ડિસ્કશન આપણે લાસ્ટ વિડીયોમાં કરી ચૂક્યા છીએ. અહીંથી સ્લેશનો મતલબ થાય છે હોમ પેજ. હોમ પેજની અંદર હું આ ક્વેરી રન કરું છું, અને ક્વેરી રન કર્યા પછી અહીંયા આગળથી res સેન્ડ તમે લખી રહ્યા છો સ્પેસિફિકલી, એમાં તમને અહીંયા આગળ ડેટા જે છે એ સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થાય છે. બીજું કશું જ પ્રોસેસિંગ નથી કરતા. સો નાઉ લેટ મી સેવ ધ ફાઇલ. લેટ મી રન node n11.js. યસ, here is one error. You can see the things. અહીંયા તમને એક એરર મળે છે. શું એરર મળે છે? મોડ્યુલ નોટ ફાઉન્ડ. અહીંયા કહેવામાં આવે છે કે ભાઈ તમે કોઈ મોડ્યુલની વાત કરી રહ્યા છે, એ મોડ્યુલ એમને મળ્યું નથી. હવે અહીંયા કયું મોડ્યુલ નથી મળ્યું? જો એરર મેસેજમાં બતાવે છે કેન નોટ ફાઇન્ડ મોડ્યુલ MySQL. કારણ કે આપણી પહેલી લાઈન શું છે તમે જુઓ તો મેં અહીંયા આગળ MySQL ની મોડ્યુલની વાત કરી રહ્યો છું, પણ MySQL આપણે ઇન્સ્ટોલ કરેલું નથી, તો એની એરર મેસેજ અહીંયા આગળ આવેલો છે. તો એના માટેનો આપણે સેમ્પલ જોઈએ કે ભાઈ MySQL ઇન્સ્ટોલેશન કેવી રીતે કરવું. સો ફોર ધ સેમ આપણે લાસ્ટમાં વિડીયોમાં ડિસ્કશન કરેલું હતું કે ભાઈ આઈ લાઇબ્રેરીની મદદથી આપણે ઇન્સ્ટોલ કરી શકાશે. તો npm i MySQL. તો લેટ મી પ્રેસ ધ એન્ટર. આ વસ્તુ ઓલરેડી લાસ્ટ સેશન્સમાં આવી ગયેલું છે કે આ લાઇબ્રેરીને મારે ઇન્સ્ટોલેશન કરવી હોય તો હું આ રીતે ઇન્સ્ટોલ કરી શકીશ. નાઉ લેટ મી રન ધ ફાઇલ. હવે હું મારી ફાઇલને રન કરું છું n11.js. તમે જોઈ શકો છો મને અહીંયા મેસેજ આવ્યો છે કે એક્ઝામ્પલ એપ ઇઝ લિસનિંગ ઓન પોર્ટ નંબર 3000. એટલે હવે મારે localhost/3000 નું URL ઓપન કરવાનું છે. તો આઈ નીડ ટુ ઓપન ધીસ પર્ટિક્યુલર URL. હું આ URL ને ઓપન કરું છું, એન્ટર કી પ્રેસ કરું છું. તમે જોઈ શકો છો અહીંયા આગળ મારી વેલ્યુ જે મેં લખેલી છે 9898 અને અહીંયા 1 અને ટેસ્ટ કરીને મને મેસેજ સ્ક્રીન ઉપર મળી ગયો છે. તો લોગિનનું વેરિફિકેશન તમારે કરવું હોય ત્યારે તમે આ રીતે કનેક્શન કરી શકો છો. મેં અહીંયા પેરામીટરમાં વેલ્યુ પાસ કરેલી છે. આ મારું યુઝર નેમ છે, આ મારું પાસવર્ડ છે અને આ મારું રિઝલ્ટ છે. હવે એક્ઝામ્પલ તરીકે હું પાછો ડેટાબેઝમાં જાઉં છું. ડેટાબેઝમાં માની લો કે અહીંયા આગળ મારી પાસે બીજું ઈમેલ એડ્રેસ છે, સોરી મોબાઈલ નંબર મારે લેવાનો છે.
મોબાઈલ નંબર આ જ લીધેલો છે અત્યારે. ઓકે, તો મોબાઈલ નંબર હું આ લઉં છું એક્ઝામ્પલ તરીકે. મોબાઈલ નંબર મેં બદલી નાખ્યો છે, પાસવર્ડ મેં બદલી નાખું છું અહીંયાથી અને એન્ટર કી આપું છું. તમે જોઈ શકો છો 1 અને આદર્શ મળી ગયું છે. તો આ મેથડની મદદથી MySQL ની સાથે ડેટાબેઝ કનેક્ટિવિટી કેવી રીતે કરી શકાય છે એ વસ્તુ હું એક્સપ્લોર કરું છું અત્યારે. માની લો કે હું અહીંયા પાસવર્ડ ખોટો આપું છું, what it will do. So now there is no data, exception થ્રો થયું છે બેઝિકલી, એટલે અહીંયા આગળથી આપણે એક્સેપ્શન હેન્ડલિંગ અત્યારના કેસમાં કરેલું નથી. સો એમાં મને ડેટા મળ્યો નથી. અધરવાઇઝ આઈ કેન રાઇટ ડાઉન. જો અહીંયા આગળથી તમને એરર મેસેજ અહીંયા થ્રો કરી રહ્યું છે, કેન નોટ રીડ ધ અનડિફાઇન્ડ સી નેમ, એને સી નેમ મળ્યું નહીં. એટલે આપણે અહીંયા આગળ શું કરી રહ્યા છે, ડિસ્પ્લે કરવા માટે સી નેમ ને ડિસ્પ્લે કરી રહ્યા છે. જો કે રિઝલ્ટમાંથી સી નેમ, પણ આ સી નેમ ક્યારે મળે કે જ્યારે તમારી પાસે હોય ત્યારે, બરોબર છે. પણ આપણે આ કરેલું નથી, ધેટ્સ વાય ધ એરર મેસેજીસ આર ધેર. તો તમારે અહીંયા આગળ એરર હેન્ડલિંગ કરવાનું રહેશે બેઝિકલી, બરોબર છે. જેથી કરીને શું થાય કે ઇનકેસ આ રીતનો ડેટા મળે નહીં, જ્યારે આપણે શું છે PHP માં બી કન્ડિશન મૂકીએ છીએ કે ગ્રેટર ધેન 0 રેકોર્ડ હોય ત્યારે જ આપણે પર્ટિક્યુલર ડેટાને પ્રોસેસ કરીએ છીએ. તો સેમ થિંગ્સ તમારે અહીંયા આગળ ખાલી મૂકવાનું રહેશે. અધરવાઇઝ યુ કેન યુઝ ધીસ સેમ્પલ કોડ એન્ડ MySQL લાઇબ્રેરી ટુ કનેક્ટ વિથ MySQL. તો MySQL કનેક્શન દરેક મેમ્બરને ક્લિયર થઈ ગયું છે કે કેવી રીતે MySQL નું કનેક્શન તમે કરી શકશો. અહીંયા ક્વેરી તમારે અલગ અલગ ચેક કરવાની રહેશે. પછી ઇન્સર્ટ છે, અપડેટ છે, અહીંયા આગળ અલગ અલગ મેથડમાં તમારે અલગ અલગ પ્રકારની ક્વેરીને ટેસ્ટ કરવાની રહેશે. અને તમારે જે કંઈ બી ઓપરેશન કરવા હોય તો કરી શકો છો. ભવિષ્યમાં આ જ વસ્તુને યુઝ કરી અને આપણે એપીઆઈ બનાવશું અને એપીઆઈ માંથી આપણે રિઝલ્ટ મળશે. સો MySQL કનેક્શન ઇઝ ક્લિયર. મને કોમેન્ટમાં જણાવી દો દરેક મેમ્બર. સો વી કેન ગો હેડ વિથ MongoDB. MySQL ક્લિયર થઈ ગયું હોય તો પછી આપણે MongoDB ઉપર આગળ વધીએ. કોઈ ક્વેરી હોય તો મને એ બી જણાવી દો. ચલો, મિથને ક્લિયર થઈ ગયું છે. બીજા બધા મેમ્બર્સ ફટાફટ કોમેન્ટ કરી દો. સો વી કેન ગો હેડ ફાસ્ટ. ઝડપથી મેસેજ કરો તો પછી આગળ વધીએ આપણે. યસ, ધ્રુવીને ક્લિયર થઈ ગયું છે. ડન. બીજા બધા મેમ્બર્સ કોમેન્ટમાં મને જણાવતા રહ્યો તો મને ખ્યાલ આવે. કુસા, ઓકે. બીજા કોઈ ક્વેરી હોય અત્યાર સુધીમાં તો બી મને કોમેન્ટમાં જણાવો તો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. રશ્મિને બી ક્લિયર થઈ ગયું છે, ફાઇન. સ્નેહા ક્લિયર, ફાઇન. દીર્ઘ ક્લિયર, ફાઇન. બીજા કોઈ મેમ્બર્સ જેટલા બી ઓનલાઈનમાં છે સ્ટે ટ્યુન. ફટાફટ તમે મને કોમેન્ટમાં જણાવતા રહ્યો જેથી કરીને મને ખ્યાલ આવે. ફાઇન. સો લેટ અસ ગો હેડ. મોસ્ટ ઓફ ધ મેમ્બર્સને ક્લિયર થઈ ગયું છે, કોઈની ક્વેરી નથી. તો વી કેન ગો હેડ વિથ ધ નેક્સ્ટ પોઈન્ટ્સ. હવે એની પછીનો આગળનો પોઈન્ટ જે છે ધેટ ઇઝ રિલેટેડ વિથ વી નીડ ટુ કનેક્ટ Express.js વિથ ધ MongoDB. તો જો MongoDB માં અત્યારે આપણે ઓપરેશન શું શું કર્યા છે, વી હેવ ગોન થ્રુ ધ એટલાસ. હવે લાસ્ટ સેશન્સને યાદ કરો ફરીથી, તો આપણે એટલાસમાં ગયા હતા. એટલાસની અંદર આપણે કનેક્ટિવિટી અને બધી વસ્તુ કરી રહ્યા હતા બેઝિકલી. સો નાઉ લેટ મી લોગ ઇન ટુ ધ MongoDB એટલાસ. તો આઈ એમ લોગિંગ ટુ MongoDB એટલાસ. MongoDB એટલાસમાં હું લોગિન કરી રહ્યો છું કારણ કે આપણે ડેટાબેઝ જે છે કનેક્ટિવિટી અહીંયાથી કરવાની છે સ્પેસિફિકલી. So there is some issue, I think, of network. Network is working.
MongoDB Atlas. So let us go to the sign in again. Yes, now login is done. MongoDB Atlas ની અંદર આપણે ક્લસ્ટર એક બનાવેલું છે, ક્લસ્ટર 0, અને અહીંયાથી બ્રાઉઝ કલેક્શનમાં જઈએ છે સ્પેસિફિકલી, તો આપણી પાસે જે બી અત્યાર સુધીમાં એન્ટ્રી કરેલી છે ધેટ ઇઝ વિઝિબલ ઓવર હિયર. તમે જોઈ શકો છો અહીંયાથી લેફ્ટ હેન્ડ સાઈડમાં બધી વિઝિબલ છે, એના પર ક્લિક કરશો એટલે અહીંયા આગળ આપણને ડેટા બતાવી દેશે. સો નાઉ લેટ અસ ફોલો ધ સ્ટેપ્સ. હું આ બંનેને બંધ કરી દઉં છું, MySQL ની હવે કોઈ જરૂરિયાત નથી. સો નાઉ I'm going back to the slides. આપણે આ એકાઉન્ટ ક્રિએશન થઈ ગયું છે, ક્લસ્ટર ક્રિએશન બી થઈ ગયું છે, ડેટાબેઝ ક્રિએશન્સ અહીંયા આગળ આપણે કરવાના છે થ્રુ પ્રોગ્રામિંગ. આપણે એક્સપ્રેસ.js ની મદદથી પ્રોગ્રામિંગથી આ વસ્તુ કરવાના છીએ. પછી Node.js આપણે ડિસ્કશન કરી દીધું છે, ઇન્સ્ટોલેશન જોઈ લીધું છે, VS કોડ નું બી કરી લીધું છે, હેલો વર્લ્ડ પ્રોગ્રામ્સ આપણે યુઝિંગ Node.js એ બી કરી લીધો છે આપણે, એનું આઉટપુટ છે. પછી સર્વરને સ્ટોપ કરવાનું, પછી એક્સપ્રેસ.js નું ઇન્સ્ટોલેશન બી આપણે કરી દીધું છે, npm i express થી આપણે એક્સપ્રેસ.js ઇન્સ્ટોલ કરેલું હતું. પછી એક્સપ્રેસ.js નો હેલો વર્લ્ડ પ્રોગ્રામને બી રન કરી દીધો છે, બરાબર છે. પછી અત્યારે રિસેન્ટલી આપણે એક્સપ્રેસ.js ની મદદથી MySQL નું કનેક્શન બી કરી દીધું છે. નાઉ વી આર ગોઈંગ વિથ ધ MongoDB કન્ટિન્યુટી. હવે MongoDB માં શું કરવાનું છે, ક્લસ્ટર 0 જે આપણું છે એમાંથી પર્ટિક્યુલર આપણે કનેક્ટિવિટીમાં કરવાનું છે, એટલે કનેક્ટ કરવાનું છે. એન્ડ ધેન વી નીડ ટુ ગો ટુ ધ સ્પેસિફિકલી અહીંયા આગળથી કંપાસ, અહીંયા આગળ કંપાસ કરીને ઓપ્શન છે એમાં જવાનું છે, connect cluster and select on a compass. So now let me go to the particular cluster 0. cluster 0 માં જાઉં છું. હવે અહીંયા આગળથી આપણને કનેક્ટ નો ઓપ્શન બતાવે છે, ક્લસ્ટર 0 ની બાજુમાં જ લખેલું છે કનેક્ટ. હું એના ઉપર ક્લિક કરું છું એટલે મારી પાસે ડાયલોગ બોક્સ આવે છે. ડાયલોગ બોક્સ ની અંદર કંપાસ કરીને ઓપ્શન છે એનામાં જવાનું છે મારે. સો આઈ એમ સિલેક્ટિંગ ધ કંપાસ. હવે આઈ ડોન્ટ હેવ MongoDB કંપાસ ઇન્સ્ટોલ્ડ. હવે બે વસ્તુ છે, કાં તો તમારી પાસે ઇન્સ્ટોલ નહીં હોય, કાં તો તમારી પાસે ઓલરેડી ઇન્સ્ટોલ્ડ હશે. જો ઇન્સ્ટોલ નથી then you need to download the compass. તો તમારે અહીંયાથી કંપાસ ડાઉનલોડ કરવાનું રહેશે. So let me click on download compass. This compass is a small exe file that can help you to connect with the server. આ નાનકડી એવી exe ફાઇલ છે જે તમને MongoDB ના સર્વરમાં કનેક્ટિવિટી માટે હેલ્પફુલ થશે. ઓપન કરું છું, એને ઇન્સ્ટોલ કરું છું કંપાસને. install anyway. MongoDB કંપાસ ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ થઈ રહ્યું છે. MongoDB કંપાસ ઇન્સ્ટોલેશન થઈ જશે આપણી પાસે સ્પેસિફિકલી, એટલે એની પછી આપણે ડાયરેક્ટલી કનેક્ટિવિટી કરશું. So it will take some time, થોડો ટાઈમ લાગશે એને ઇન્સ્ટોલેશનમાં. Yes. So setup is done. Now MongoDB Compass is opening. તમે જોઈ શકો છો MongoDB Compass ઓપન થઈ ગયું છે બેઝિકલી. Now let us follow the next steps. નેક્સ્ટ સ્ટેપમાં આપણે શું કરવાનું છે, સેટ યોર યુઝરનેમ અને પાસવર્ડ. આપણે સર્વર લેવલે યુઝરનેમ અને પાસવર્ડ સેટ કરવા પડશે. ક્યાં આગળ? MongoDB ની અંદર. તો MongoDB ની અંદર લેફ્ટ હેન્ડ સાઈડની પેનલ છે આપણી પાસે, જે આપણે સ્પેસિફિકલી પ્રોજેક્ટ ક્રિએટ કર્યો છે ત્યાં આગળ. ત્યાં લેફ્ટ હેન્ડ સાઈડમાં સિક્યુરિટીની અંદર આપણી પાસે ડેટાબેઝ એક્સેસ છે, એમાં આપણે જવાનું રહેશે સ્પેસિફિકલી. તો નાવ લેટ મી ગો ટુ ધ વેબસાઇટ. વેબસાઇટની અંદર હું જાઉં છું, લેફ્ટ હેન્ડ સાઈડમાં ડેટાબેઝ એક્સેસમાં જાઉં છું. ડેટાબેઝ એક્સેસમાં આઈ નીડ ટુ એડ ધ યુઝર નેમ ઓવર હિયર. મારે અહીંયા યુઝર નેમ ક્રિએટ કરવાનું છે. આઈ હેવ ઓલરેડી ક્રિએટેડ. હિયર વી કેન અપડેટ ધ પાસવર્ડ. જો અહીંયાથી પાસવર્ડ મિકેનિઝમ બી વાપરી શકો છો, સર્ટિફિકેટ છે AWS IAM વાપરી શકો છો, અને ઓથેન્ટિકેશન્સ અલગ આપે છે એ બી આપ વાપરી શકો છો. યુ કેન યુઝ એનીથિંગ. એડિટ પાસવર્ડ. હવે પાસવર્ડમાં અહીંયા હું પાસવર્ડ જનરેટ કરી લઉં છું, અથવા માની લો કે મારે પાસવર્ડ કોઈ બી મારો યુઝ કરવો હોય તો આઈ કેન યુઝ ઇટ. બરોબર છે.
ફોર એક્ઝામ્પલ હું પાસવર્ડ મારો યુઝ કરું છું, હું કંઈક આવો પાસવર્ડ લખું છું, અત્યારે હું મારા પાસવર્ડને સેવ કરી દઈશ ટેમ્પરરી, બરોબર છે. ધીસ આર માય યુઝર નેમ્સ, ઓકે. દેન અહીંયાથી મારે ઓલ રિસોર્સિસને પરમિશન આપવાની છે, રીડ રાઇટ એની ડેટાબેઝ. સો પરમિશન્સ મારે એને બધી જ આપવાની છે બેઝિકલી. બિલ્ટ ઇન વન સિલેક્ટેડ રૂલ રીડ એન્ડ રાઇટ એની ડેટાબેઝ, આ તમારે પરમિશન આપવાની છે, બરોબર છે. સ્પેસિફિક કોઈ પ્રિવિલેજીસ તમારે નથી આપવાના, પણ તમારે ડેટાબેઝના યુઝરને સ્પેસિફિક આગળના લેવલે પરમિશન્સ આપવી હોય તો તમે અહીંયાથી આપી શકો છો. અત્યારે આપણે એની કોઈ જરૂરિયાત નથી, અને હું બધા ડેટાબેઝને પરમિશન આપી દઉં છું, એટલે જેથી કરીને કોઈ બી ડેટાબેઝમાંથી તમે એક્સેસ કરો તો ઇઝીલી એક્સેસ થઈ જાય. તો આ મારું ક્રિએટ થઈ ગયું છે અહીંયાથી યુઝરનેમ અને પાસવર્ડ. આ જો તમે એક્સેસ નહીં કરો યુઝરનેમ ને પાસવર્ડ, તો તમે એક્સેસ નહીં કરી શકો, કારણ કે તમારે જ્યારે એક્સપ્રેસ.js માંથી યુઝ કરવું છે તો તમારે આ પાસવર્ડની જરૂરિયાત પડશે, પ્લસ આ યુઝરનેમની જરૂરિયાત પડશે. તો એ મેં ક્રિએટ કરી દીધા છે. Then next is you need to set the database access, કે database નો access network level એ ભી તમારે સેટ કરવો પડશે. So now let me go to the network access. network access ની અંદર અહીંયા આગળ તમારે આ 00 વાળું IP એડ કરવું પડશે, that I have already added. અહીંયા એડિટ માં જાઉં છું, તમારે કરવાનું છે અહીંયાથી એડ IP એડ્રેસ, અહીંયા આગળથી એક્સેસ એન્ટ્રી અને કોમેન્ટ છે. અહીંયા આગળ તમે શું કરી શકો છો, એન્ટર IP એડ્રેસ, એમાં 00 વાળું એન્ટ્રી કરવાનું છે, 0.0.0.0 4 વખત 0/0, બરોબર છે. હવે આનો મતલબ એવો થાય છે કે કોઈ બી જગ્યાએથી એક્સેસ તમે એને કરી શકો છો. જો તમે આ નહીં કરો તો સ્પેસિફિકલી જે આઈપી તમે અહીંયા આગળ મૂકેલો છે એ આઈપી થી જ મોંગોડીબી કનેક્ટ થશે. એટલે ઘણીવાર એવું થાય કે તમારે આઈપી એડ કરવાનું ભૂલી ગયા છો અને લોકલ પીસી માંથી તમે કરી રહ્યા છો તો મોંગોડીબી કનેક્શન્સ નહીં થાય. એટલે કમ્પલસરી તમારે અહીંયા આગળ આ આઈપી એડ કરવું જ પડશે, તો જ તમે અહીંયાથી ઇઝીલી કરી શકશો. So I have already added the IP મારું એડ થઈ ગયું છે. Let us go ahead. હવે હું કંપાસ ઓપન કરું છું અને મારી કનેક્શન સ્ટ્રિંગને પેસ્ટ કરું છું. So again let me go to my cluster. ક્લસ્ટરની અંદર કનેક્ટમાં જાઉં છું, કનેક્ટની અંદર હું કંપાસમાં જાઉં છું. હવે અહીંયાથી સિલેક્ટ કરીશ I have MongoDB કંપાસ ઇન્સ્ટોલ્ડ, બરોબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા મને એક કનેક્શન સ્ટ્રિંગ આપે છે સ્પેસિફિકલી, બરોબર છે. તો હું અહીંયાથી કનેક્શન સ્ટ્રિંગને કોપી કરી લઈશ, that I will paste it over here. મારા MongoDB કંપાસમાં જવાનું છે, કનેક્શન સ્ટ્રિંગમાં અહીંયા પેસ્ટ કરવાનું છે, બરોબર છે. હવે અહીંયા આગળ એને લખ્યું છે કોમ્પ્યુટર આદર્શ, મારું યુઝરનેમ લખેલું છે અને અહીંયા પાસવર્ડ છે. મારે આઈ નીડ ટુ પેસ્ટ માય પાસવર્ડ ઓલસો. મારે અહીંયા આગળ પાસવર્ડ લખવાનો છે, જે પાસવર્ડ મારી પાસે ઓલરેડી અહીંયા નોટપેડમાં અવેલેબલ છે. સમથિંગ લાઈક સિમ્પલ મેં અત્યારે રાખેલો છે પાસવર્ડ. નાઉ આઈ એમ કનેક્ટિંગ, હું કનેક્ટ ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો કે મારું MongoDB કંપાસ કનેક્ટ થઈ ગયું છે અને લેફ્ટ હેન્ડ સાઈડમાં જે ડેટા ઓનલાઈનમાં મને બતાવતો હતો સેમ ડેટા અહીંયા આગળ લેફ્ટ હેન્ડ સાઈડમાં અવેલેબલ છે. જેમ કે હું બ્લોગ ઉપર ક્લિક કરું છું તો બ્લોગની અંદર પોસ્ટ મને બતાવે છે, એની અંદર તમે જોઈ શકો છો મારો ડેટા બતાવે છે. પછી ગ્રેડ્સની અંદર જાઉં છું, ગ્રેડની અંદર ટેસ્ટ કોડ છે તો એમાં બી ડેટા બતાવે છે. ધેટ મીન્સ ઓનલાઈનમાં જે મને ડેટા બતાવતો હતો બધો ડેટા મારી પાસે અહીંયા આગળ આવી ગયો છે. ધેટ મીન્સ માય યુઝર નેમ, પાસવર્ડ, કનેક્શન સ્ટ્રિંગ, એવરીથિંગ ઇઝ અ ફાઇન. આ MongoDB કંપાસનો આપણે પર્પઝ એ હતો કે અહીંયાથી તમે વેરીફાઈ બધું કરી શકો છો કે હા મારું કનેક્શન સક્સેસફુલી થઈ ગયું છે. પ્લસ જેમ તમે PHP MyAdmin યુઝ કરો છો એવી જ રીતે MongoDB કંપાસની મદદથી તમે અહીંયા આગળ ઓપરેશન્સ ઘણા બધા કરી શકશો. તમે જો અહીંયા એક્સપોર્ટ ડેટા છે, એડ ડેટા છે, અપડેટ છે, ડિલીટ છે, પછી તમે અહીંયાથી જો એક્સપ્લેનેશન છે, ફાઇન્ડ કરી શકો છો, બરોબર. તો અહીંયાથી ઘણા બધા છે, જો અહીંયા એગ્રીગેશન છે, સ્કીમા બતાવે છે, ઇન્ડેક્સિસની વાત છે, વેલિડેશન છે. તો અહીંથી તમે PHP MyAdmin ની જેમ જ આખું કંપાસને યુટિલાઇઝ કરી શકશો. અહીંથી ઘણા બધા તમે ઓપરેશન કરી શકશો. So this task is done. Now let us go ahead. Connected using the compass. આ વસ્તુ અહીંયા બતાવી દીધી છે. સેમ થિંગ્સ આપણે ઇમ્પ્લિમેન્ટ કરી થઈ ગયું છે. આપણેથી લેફ્ટ હેન્ડ સાઈડમાં આપણો ડેટા આવી ગયો છે. Now let us go to the Express.js. હવે Express.js ની અંદર સૌથી પહેલા તમારે લાઇબ્રેરીને ઇન્સ્ટોલ કરવાની છે મોન્ગોઝ કરીને. આપણે હમણાં MySQL ને કનેક્ટિવિટી કરી હતી Express.js ની મદદથી. એમાં આપણે કઈ લાઇબ્રેરીને ઇન્સ્ટોલ કરી હતી મને કોમેન્ટમાં જણાવો તો. MySQL database connectivity using Express.js હમણાં આપણે રિસેન્ટલી કર્યું. તો એમાં આપણે લાઇબ્રેરી કઈ યુઝ કરેલી હતી અને કયું કમાન્ડ મેં એક્ઝિક્યુટ કર્યો હતો જેની મદદથી લાઇબ્રેરીને ઇન્સ્ટોલ કરી હતી મને કોમેન્ટમાં જણાવો.
ઝડપથી કોમેન્ટમાં મને જણાવો કેટલા મેમ્બર લાઈવ છે, કોમેન્ટમાં ફટાફટ જણાવો મને લાઈક કરીને. મારો અવાજ આવી રહ્યો છે બધાને? ઓડિબલ છું? મને કોમેન્ટમાં કન્ટિન્યુટી મેસેજ કરતા રહ્યો તો ખ્યાલ આવે. ઝડપથી યસ ઇમોજી આવશે તો મને ખ્યાલ આવશે. એક્ઝેક્ટલી પરફેક્ટ. કઈ લાઇબ્રેરીને આપણે હમણાં MySQL નું ડેટાબેઝ કનેક્શન્સમાં યુઝ કરેલી હતી? ઝડપથી જણાવો ફટાફટ. ભૂલી ગયા બધા? હમણાં જ વાત કરી. 10 મિનિટ થઈ હશે, 10-15 મિનિટ પહેલા જ આપણે વાત કરી. MySQL નું આપણે એક્સપ્રેસ.js ની મદદથી કઈ વાંધો નહીં, MySQL ની લાઇબ્રેરી MySQL જ હતી, બરોબર છે. જો બતાવી દો ફરીથી. જો આ વેબસાઇટમાંથી, આ અમારો બ્લોગમાંથી આપણે Node.js ટ્યુટોરિયલમાં ગયા હતા અને Node.js માં ડે 5 માં ગયા હતા, બરોબર છે. ડે 5 માં આપણે MySQL નું કનેક્શન જોયું હતું. આમાં તમે જો અહીંયા આગળ કોડ આવ્યો, કોડમાં તમે જોઈ શકો છો MySQL. તો ઓલરેડી આપણે લાઇબ્રેરી વાપરેલી હતી MySQL અને એને આપણે ઇન્સ્ટોલ કરી હતી. npm -i -mysql અને એનો પ્રોગ્રામ જોવો હોય તો પ્રોગ્રામ બી આપણી પાસે અહીંયા આગળ સામો જ છે, જોઈ લો. ધીસ આર ધ MySQL લાઇબ્રેરી. એટલે આપણે MySQL લાઇબ્રેરીને ત્યારે ઇન્સ્ટોલ કરી હતી, બરોબર છે. નાઉ વી નીડ ટુ ગો વિથ MongoDB. તો હવે આપણે આગળ વધી રહ્યા છે MongoDB. MySQL ક્લિયર થઈ ગયું ને બધાને? યસ. ચલો રશ્મિને યાદ આવી, બીજા બધાને યાદ આવી ગયું ને કે MySQL લાઇબ્રેરી આપણે વાપરી હતી રિસેન્ટલી. એટલે હું તમને કહું છું, જો તમે જે કીવર્ડ હોય ને એ કીવર્ડ કોમેન્ટમાં મોકલતા રહ્યો એટલે તમને છે ને માઇન્ડમાં બેસી જશે કીવર્ડ કે ભાઈ MySQL લાઇબ્રેરી ક્લિયર, Express.js હેલો વર્લ્ડ ક્લિયર, એવું તમારે લખવાનું કોમેન્ટમાં, એટલે તમને યાદ રહેશે. કાં તમે બુકમાં લખતા જાઓ, તમે એક બુક ઓપન કરો, બુકમાં તમે લખતા જાઓ, જેટલું તમે લખશો ને એટલું યાદ રહી જશે તમને. એટલે MySQL ની લાઇબ્રેરી આપણે ઇન્સ્ટોલ કરી હતી અને એના ઉપરથી આપણે આખો કોડને રન કરીને ડેટાબેઝ સાથે કનેક્ટિવિટી કરી હતી આપણે, બરોબર છે. સો નાઉ લેટ અસ ગો હેડ. આગળ વધું છું અને હવે આપણે ટાર્ગેટ છે સ્પેસિફિકલી વી નીડ ટુ યુઝ ધ મોંગૂસ કરીને લાઇબ્રેરીને આપણે યુટિલાઇઝ કરવાની છે અને એની અંદર આપણે કનેક્ટિવિટી કરશું MongoDB ની સાથે, બરોબર છે. સો લેટ અસ ઇન્સ્ટોલ ધ npm i mongoose. તો આ કમાન્ડને મારે રન કરવો પડશે. તો આઈ એમ ગોઈંગ ટુ ટર્મિનલ ઉપર જાઉં છું. અહીંયા લખું છું npm i mongoose. સ્પેલિંગ વેરીફાઈ કરી લેવાનો, MONGOOSE. એન્ટર કી આપું છું. સો mongoose library will be added to my project. અત્યારે મારો જે કરંટ ફોલ્ડર છે એ ફોલ્ડરની અંદર mongoose library એડ થઈ જશે. then I need next step will be I need a sample code. તો આ સેમ્પલ કોડ જોઈશે. સેમ્પલ કોડ ઓલરેડી મેં મારી બ્લોગ ઉપર મૂકેલો છે. સો આઈ એમ ગોઈંગ ટુ બ્લોગ અગેન. બટ હવે મારે જવાનું છે અહીંયા આગળથી મન ટ્યુટોરિયલમાં. મન ટ્યુટોરિયલમાં ડે 1 છે એની અંદર જવાનું છે. ડે 1 ની અંદર અહીંયા આગળ mongoose લાઇબ્રેરી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. npm i mongoose કમાન્ડ આપ્યો છે. હવે અહીંયાથી આ કોડ છે that is of the mongoose. so now let me copy this particular code. let me create a new file. રાઈટ ક્લિક કરી ન્યુ ફાઇલ ક્રિએટ કરું છું n12.js. અહીંયા પેસ્ટ કરી દઉં છું. આ તમે અહીંયા આગળ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સેમ કોડ અહીંયા આગળ વાપરેલો છે મેં. તો મારે ખાલી અહીંયા આગળ પાસવર્ડ બદલવાનો રહેશે, કનેક્શન સ્ટ્રિંગ બી કદાચ બદલવાની હોઈ શકે છે. જે આપણે હમણાં MongoDB એના કયા સોફ્ટવેરમાં આપણે ટેસ્ટ કર્યું, મને સોફ્ટવેરનું નામ જણાવો બધા. હમણાં એક આપણે MongoDB નું એક સોફ્ટવેર ડાઉનલોડ કર્યું અને એ સોફ્ટવેરમાં આપણે એક આવી કનેક્શન સ્ટ્રિંગને ચેક કરી હતી. તો કયું સોફ્ટવેરનું નામ હતું જણાવો મને કોમેન્ટમાં ફટાફટ. ઝડપથી જણાવો કયું સોફ્ટવેર હમણાં મેં ઇન્સ્ટોલ કર્યું. તમે સાથે બુક પેન રાખો, હું જે કંઈ બી ભણાવું છું, જે કંઈ બી સમજાવું છું, તમે લખતા જાઓ તો શું થશે, એક જ કલાકની અંદર બધા કોન્સેપ્ટ તમારા ક્લિયર થઈ જશે. નહીતર પછી આ વિડીયોને તમારે 4 વાર સાંભળવો પડશે. તમારી મેમરી શાર્પ હોવી જોઈએ અને તમારે એવા લોકેશનમાં બેસવાનું, ઘરે બેઠા છો તો એવા લોકેશનમાં બેસવાનું કે ત્યાં આગળ સાવ શાંતિ હોય, કોઈ હોય નહીં, તો તમે શું થાય 100% ફોકસ આપી શકો.
તો એક વખતમાં ફટાફટ ક્લિયર થઈ જશે. ફોકસ બહુ જરૂરી છે પ્રોગ્રામિંગમાં. અરે હવે સોફ્ટવેરનું નામ ભૂલી ગયા તો હવે તમે નેટ ઉપરથી કઈ રીતે પાછું લાવશો? એના સ્ટેપ શું મેં કર્યા હતા, કોઈને યાદ છે તો સ્ટેપ્સ બતાવો મને. કયા કયા સ્ટેપ્સ કરેલા તમે જે ઓલું સોફ્ટવેર ડાઉનલોડ કરવા માટે, જેમાં મેં કનેક્શન સ્ટ્રિંગને ચેક કરેલી હતી? ઝડપથી બતાવો ફટાફટ. હવેથી લખતા જજો. ચલો અત્યાર સુધી વોટ એવર ઇટ ઇઝ કઈ વાંધો નથી. અત્યારે બુક પેન ફટાફટ તમે સાથે લઈ લો, બરોબર છે, અને તમે લખવાનું ચાલુ કરી દેજો. બુક પેન તમે સાથે લઈ લીધી એનું મને એક્નોલેજમેન્ટ લાઈક કરીને મોકલી આપો, એટલે મને ખ્યાલ આવે કે તમે બુક પેન લઈ લીધી છે સાથે, અને હવે તમે લખતા રહેશો. લાઈક કરીને મને જણાવી દો ફટાફટ કે બુક પેન અમે લઈ લીધી છે. બુક પેનમાં તમારે લખતા જવાનું, થોડું થોડું તમે લખતા જાઓ તમારી રીતે, તમારી લેંગ્વેજમાં, એટલે તમે એને ઇઝીલી રિકોલ કરી શકો કે હા આવું આવું ડિસ્કશન થયું છે. યસ, મને ઇમોજીથી કહી દો તો બી વાંધો નથી. તમે જે કઈ બી પોઈન્ટ્સ લર્નિંગ કરી રહ્યા છો એને તમારી ભાષામાં તમે થોડા થોડા લખતા જાઓ. બુક પેન લઈ લીધી ને બધાએ? બુક અને પેનમાં તમે સાથે સાથે કોમેન્ટ લખતા જાઓ. બધું લાઈક કરી દો ફટાફટ, એટલે મને ખ્યાલ આવે કે બુક પેન આવી ગઈ છે. ચલો ફાઇન. એક્ટિવ નથી, કોમેન્ટમાં મને રિસ્પોન્સ નથી મળી રહ્યો, કાં તો તમને મારો અવાજ નથી સંભળાઈ રહ્યો. ફટાફટ કોમેન્ટમાં મને રિપ્લાય આપો તો ખ્યાલ આવે. જલ્દી. વી ડોન્ટ હેવ હોલ ડે, આપણી પાસે આખો દિવસ નથી. જલ્દી, આપણે 15 મિનિટ અડધી કલાકમાં ફિનિશ આઉટ કરવાનો છે સેશન. લઈ લીધી, પરફેક્ટ. યસ યસ, ફટાફટ આમ કોમેન્ટ આપવાનું. સવારમાં ચા પીને બેસવાનું બધાએ. ચા નથી પીધી બધાએ? યસ, પરફેક્ટ. ડન ડન ડન. બસ પરફેક્ટ. બસ આ રીતે મેસેજ આવવો જોઈએ. તરત તું કહો એટલે ફટાફટ મેસેજ આવવો જોઈએ, તો મજા આવે મને બી. ચલો હવે આ કનેક્શન સ્ટ્રિંગને આપણે ટેસ્ટ કરીએ. કનેક્શન સ્ટ્રિંગમાં આપણે પાસવર્ડ હમણાં અપડેટ કરેલો હતો, તો એકવાર વેરીફાઈ કરી લઈએ. આપણે પાસવર્ડ શું નાખ્યો છે? ABCD 1 2 3 4 5 નાખેલો છે. હું અહીંયા આગળ પાસવર્ડ અપડેટ કરી દઉં છું, કારણ કે મેં જ્યારે કોડ લીધો હતો એમાં મારી પાસે અલગ હતો પાસવર્ડ. સો નાઉ માય કોડ ઇઝ અપડેટેડ. મારો આ કોડ મેં અપડેટેડ મૂકી દીધો છે. નાઉ આઈ નીડ ટુ રન ધીસ પર્ટિક્યુલર ફાઇલ. મારા ફાઇલને રન કરવાની છે, તો નોડ સ્પેસ n1.js કરીને હું રન કરું છું. તો નોડ, હવે મારી પાસે n12, મારી પાસે n12 છે, બરોબર. એનો n12.js કરીને ફાઇલ છે, હું અહીંયાથી રન કરી રહ્યો છું બેઝિકલી, અને મેસેજ મારી પાસે આવી ગયો છે કે સર્વર ઇઝ રનિંગ. ધેટ મીન્સ મારું કનેક્શન સક્સેસફુલી થઈ ગયું છે. હવે કનેક્શન તો થઈ ગયું, પણ મારી પાસે ડેટા નથી આવ્યો, કારણ કે હવે એની મેથડ મારે બનાવવી પડશે. આ તો ખાલી આપણે શું કર્યું, કનેક્શન કર્યું કે ભાઈ MongoDB ની સાથે કનેક્ટિવિટી કરી. હવે એની પછીની આપણે નેક્સ્ટ કોઈ મેથડ બનાવીએ. જેમ કે અહીંયા આગળ જો યુઝર કરીને એક ઓપ્શન બનાવેલો છે, સ્કીમા બનાવેલી છે, બરોબર છે. આ સ્કીમાનું એક એક્ઝામ્પલ આપેલું છે. સો નાઉ લેટ અસ કોપી ધેટ સ્કીમા કોડ. હવે આ સ્ટેપ બાય સ્ટેપ્સ બધા કોડને અહીંયા આગળથી રન કરવાના રહેશે. વોટ ઇઝ ધીસ? Mongo server selection could not connect to any server in MongoDB cluster. One common reason is trying to access DB IP is whitelisted. Okay. Might be આપણે કદાચ કનેક્ટ નથી થયા એવું બતાવી રહ્યું છે, મને એવું લાગી રહ્યું છે. સો લેટ મી કોપી ધીસ ન્યૂ સ્ટ્રિંગ. આ નવી સ્ટ્રિંગને હું કનેક્ટ કરી રહ્યો છું, કારણ કે આઈ થિંક જૂની અને નવી સ્ટ્રિંગમાં ડિફરન્સિએશન છે. ના, આમ તો સિમિલર જ છે. FUIXEOM mongodb.net. નહીં, both are the same. Both are the same. અહીંયા આગળ આપણને કોઈ એરર મેસેજ મળી રહ્યો છે. વ્હાઇટ લિસ્ટ આઈપી જે કરવાની વાત કરે છે એ આપણે ઓલરેડી કરી દીધેલી છે, તેમ છતાં આપણે એકવાર જોઈ લઈએ. તો એના માટે આપણે નેટવર્ક એક્સેસમાં જવાનું છે. એ જે કહી રહ્યું છે બેઝિકલી એ આની વાત કરી રહ્યું છે. લેટ મી ડિલીટ ધીસ વન. હું આને ડિલીટ કરી દઉં છું. નવું આઈપી એડ્રેસ એડ કરું છું. એલાઉ એક્સેસ ફ્રોમ એનીવેર, આને હું કરી દઉં છું ક્લિક, બરોબર છે. ઓપ્શનલમાં કોમેન્ટ લખવી તો લખી શકો છો, અધરવાઇઝ યુ કેન કન્ફર્મ ઇટ આઉટ.
આ 0 એક્સેસ તો મતલબ ગમે ત્યાંથી એને એક્સેસ કરી શકાય છે. આ હશે તો જ આપણું એક્સેસ થશે. અહીંયા સ્ટેટસ હજુ પેન્ડિંગ આવી રહ્યું છે, પ્રોસેસમાં છે. સ્ટેટસ એક્ટિવેટ થઈ જાય પછી આપણે ત્યાં ફરીથી રન કરીને એકવાર ચેક કરીએ. આપણું મોંગૂસમાંથી કનેક્ટિવિટી થઈ ગયું એટલે આમ તો થવું જ જોઈએ બેઝિકલી, કારણ કે મોંગૂસ આપણે પીસીમાંથી જ એક્સેસ કરી રહ્યા છે. તો લેટ મી રન અગેન. કંટ્રોલ સીથી ટર્મિનેટ કરી દઉં છું અને ફરીથી હું કોડ રન કરું છું. સર્વર ઇઝ રનિંગ મેસેજ તો આપણી પાસે આવી જાય છે અહીંયા સ્પેસિફિકલી, કારણ કે અહીંયા આપણે મેસેજ લખેલો છે અહીંયા આગળ કોન્સોલ લોગમાં, એટલા માટે આવે છે. બરોબર છે. સો નાઉ લેટ અસ ગો હેડ અને નેક્સ્ટ પ્રોગ્રામ લખીએ એટલે પ્રોગ્રામ ઉપરથી આપણો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. તો નેક્સ્ટ વન ઇઝ વી નીડ ટુ ક્રિએટ ધ યુઝર. એડ કરવા માટેની આપણે એક સ્કીમા એડ કરવી પડશે. આ સ્કીમાનો કોડ બી ઓલરેડી મેં મારા બ્લોગ ઉપર મૂકી દીધેલો છે. તો નાઉ લેટ અસ ગો ટુ ધ બ્લોગ. તમે જોઈ શકો છો કે આ તમારી સ્કીમા છે ધેટ વી નીડ ટુ એડ ઇટ. હું સ્કીમા એડ કરું છું. હવે અહીંયા આગળ ક્રિએટ યુઝર મોડેલ. હવે આ એક યુઝર મોડેલ બનાવવાનું છે અને યુઝર મોડેલ જે છે એને આપણે અલગ ફાઇલ બનાવવાની રહેશે સ્પેસિફિકલી. તો એના માટે થઈને અહીંયા આગળ user.js ની અંદર મૂકી દઉં છું. આ ફાઇલને એટલે કે આ લાઇબ્રેરીને આપણે બીજી જગ્યાએ યુટિલાઇઝ કરશું. પછી આ આપણો કોડ છે સ્પેસિફિકલી યુઝર રજિસ્ટ્રેશનનો. જે કોડ આપણી પાસે આ જ ફાઇલમાં મૂકીશ, જે મારી પાસે n12 વાળી ફાઇલ છે, n12 વાળી ફાઇલમાં જ હું મૂકી દઈશ બેઝિકલી. સો હિયર ઇઝ ધ યુઝર રજિસ્ટ્રેશન. અહીંયાથી મારે યુઝર રજિસ્ટ્રેશનને હું કોલ કરું છું અને અહીંયાથી મારે શું કરવાનું છે પ્રોસેસ ચેનમાં. જો અહીંયા આગળ યુઝર મોડેલ લખેલું છે, યુઝર મોડેલને મારે ઇમ્પોર્ટ કરવું પડશે, કારણ કે યુઝર મોડેલ હમણાં જે બનાવ્યું user.js ફાઇલમાં, તો આને મારે ઇન્ક્લુડ કરવું પડશે સ્પેસિફિકલી. સો આઈ નીડ ટુ રાઇટ ડાઉન ધ ઇમ્પોર્ટ કોડ ઓલ્સો. સો લેટ મી ગો ટુ ધ સ્ક્રીનશોટ. સ્ક્રીનશોટ્સમાં આપણને એ વસ્તુ સમજાવેલી નેક્સ્ટમાં હશે. યસ, જો અહીંયા આગળ યુઝર સ્કીમામાં યુઝર લખેલું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો આ કોડ આપણે અત્યારે ઓલરેડી કોપી પેસ્ટ કરી દીધો છે, ધેટ ઇઝ n1.js માં છે અને બાજુમાં user.js ફાઇલ બી બનાવેલી છે. આ રજિસ્ટ્રેશનનો કોડ છે આપણો સ્પેસિફિકલી. હવે અહીંયાથી યુઝર રજિસ્ટ્રેશન જ્યારે તમે કોલ કરશો, હવે ખાલી એક જ સ્ટેટમેન્ટ આપણે રહી ગયું છે કે વી નીડ ટુ એડ ધ લાઇબ્રેરી. આપણી લાઇબ્રેરીનું નામ છે user.js એટલે કે યુઝર મોડ્યુલ. હવે આમાં કયું આપણે નામ આપેલું છે યુઝર સ્કીમા. અને અહીંયા આપણે નામ આપેલું છે યુઝર મોડેલ. ફાઇન. સો લેટ અસ રન ધ n12. ઓકે, હિયર ઇઝ સમ એરર્સ. શું એરર મેસેજ છે? મોડ્યુલ નથી મળ્યું એને. ઓકે, તો અહીંયા આગળથી આપણે યુઝરને ઇમ્પોર્ટ કરી દઈએ છીએ બેઝિકલી. મોડ્યુલ નોટ ફાઉન્ડ. user.js cannot find module user. ઓકે, અહીંયાથી યુઝર નથી મળી રહ્યું. યુઝર સ્કીમા અહીંયાથી આપણે યુઝરને આપેલું છે, મોડ્યુલ ડોટ એક્સપોર્ટ બી કરેલું છે user.js. that sample code is not there. સેમ્પલ કોડમાં ખાલી એક રેફરન્સ લાઇનિંગ જે છે n1.js નોડ પ્રોગ્રામમાં છે. લેટ અસ ઓપન ઇટ આઉટ. હું અહીંયાથી જતો રહું છું ડી ડ્રાઈવ, નોડ પ્રોગ્રામ, એની અંદર n1.js ફાઇલ જે છે એને હું અત્યારે નોટપેડમાં ઓપન કરી લઉં છું સ્પેસિફિકલી. હા, અહીંયાથી આપણે જે આ રેફરન્સ જે છે એને આ ઇમ્પોર્ટ આ રીતે કરવાનું છે સ્પેસિફિકલી. n12 વાળી ફાઇલમાં જતો રહું છું. ડોટ સ્લેશ યુઝર કરવાનું છે, કારણ કે કરંટ ડિરેક્ટરીની અંદર છે. એના સિસ્ટમ લાઇબ્રેરીમાં સિસ્ટમ મોડ્યુલ નથી, આપણું કસ્ટમ મોડ્યુલ છે. સો વી નીડ ટુ રાઇટ ડાઉન ડોટ સ્લેશ. તો નાઉ લેટ મી રન n12.js. સર્વર ઇઝ રનિંગ એવો મેસેજ આવ્યો છે. હવે એમાં કોડ આપણે શું લખેલો છે તો કે સ્લેશ યુઝર રજિસ્ટ્રેશન કોઈ ઓપન કરશે અને એમાં UMID, યુ નેમ, યુ મોબાઈલ, યુ ઈમેલ, યુ પાસવર્ડ નાખશે તો એનું ડાયરેક્ટ ડેટાબેઝમાં એન્ટ્રી થવી જોઈએ. કયા ડેટાબેઝમાં એન્ટ્રી થવી જોઈએ તો કે મારા MongoDBમાં સ્પેસિફિકલી. બરોબર છે, તો એના માટેનો આ કોડ છે. અને અહીંયા તમે જોઈ શકો છો u1 ની અંદર u1 જે છે એ મારો ઓબ્જેક્ટ છે અને u1 ડોટ સેવ થશે સ્પેસિફિકલી. એટલે સેવ થશે
ડેટાબેઝમાં સેવ થઈ જશે. કેવી રીતે થશે? તો કે એનો મારે અહીંયાથી યુઆરએલ કોલ કરવું પડશે. જો તો આઈ નીડ ટુ કોલ ધીસ યુઆરએલ યુઝર રજિસ્ટર ડોટ પીએચપી. આ યુઆરએલ આઈ થિંક મેં મૂકેલું હશે અહીંયા આગળ. લેટ અસ ચેક ઇટ. ના, નથી અહીંયા આગળથી. હું અહીંયા આગળથી ઓપન કરી લઉં છું. જો મારે ખાલી પોર્ટ જોવો પડશે. એનો પોર્ટ કયો છે? સો વી આર રનિંગ ઓન એ પોર્ટ વિચ 3500. તો અહીંયા આગળ સૌથી પહેલા localhost/3500. હવે અહીંયા આગળ આપણે P1 P2 ને પેરામીટર પાસ કર્યા હતા, પણ અહીંયા મારે પેરામીટર પાસ કરવાના છે UMID. UMID માં મારે કોઈ બી નંબર પાસ કરવાનો છે. લેટ્સ સી 1 2 3. પછી uname is equal to, ફોર એક્ઝામ્પલ મારું નામ પાસ કરું, ભૂલથી એન્ટર અપાઈ ગયું મારથી, %n. પછી umobile is equal to 9875. રેન્ડમ નંબર આપી દઉં છું. પછી email. હું અત્યારે બ્રાઉઝરમાંથી લઉં છું. પછી આગળના લેવલે તમે જ્યારે ફોર્મ્સ બનાવશો તો ફોર્મમાંથી ડેટા કલેક્ટ કરી શકો છો. a@a.com. password %n. password is equal to 54321 અને એન્ટર કી આપું છું. અહીંયા આગળ 3000 આપણો પોર્ટ નથી. આઈ થિંક અવર પોર્ટ ઇઝ 3500. ખાલી પોર્ટ બદલવાનો છે અહીંયાથી મારે. એન્ટર કી આપું છું. તમે જોઈ શકો છો કેન નોટ ગેટ 3500. લેટ અસ વેરીફાઈ. કોમેન્ટમાં અહીંયા આગળ એરરમાં મેસેજ આવી ગયો છે આપણી પાસે. શું મેસેજ છે જોઈએ આપણે. Mongoose server selection could not connect to any server in your MongoDB Atlas cluster. One common reason is that okay, જો IP નો ઇશ્યુ ચાલી રહ્યો છે બેઝિકલી, એટલે કનેક્ટિવિટી હજુ અહીંયાથી થઈ નથી રહી બેઝિકલી. So let us go to the MongoDB again. અહીંયાથી આપણે કોપી કનેક્શન સ્ટ્રિંગ કરું છું. કનેક્શન સ્ટ્રિંગ કદાચ અપડેટ કરીએ આપણે. ઘણીવાર થતું હોય છે સિક્યુરિટી સર્ટિફિકેટના કારણે બી પ્રોબ્લેમ થતો હોય છે. એટલે કે તમે જ્યારે કોઈ બી વાઈફાઈ કે યુઝ કરતા હો છો તો સમટાઈમ્સ ઇટ કેન બી ધ રીઝન્સ કે એના કારણે બી શું થાય કે કનેક્ટિવિટીમાં ઇશ્યુ આવી શકે છે ક્યારેક. તો લેટ મી રન અગેન. ફરીથી રન કરું છું. Ctrl+C ટર્મિનેટ કરી દઉં છું. સર્વર ઇઝ રનિંગ. હું અહીંયાથી રિફ્રેશ કરી રહ્યો છું. સ્ટીલ ઇટ ઇઝ એરર. લેટ મી ચેન્જ ધ ઇન્ટરનેટ કનેક્શન. ઇન્ટરનેટ કનેક્શન ચેન્જ કરીને હું જોઉં છું તો કદાચ એમાંથી થઈ જાય સ્પેસિફિકલી. મેં ઇન્ટરનેટ અલગ ટ્રાય કર્યું છે, કનેક્ટિવિટી ફરીથી મેં ટ્રાય કર્યું છે. સો નાવ લેટ અસ રિફ્રેશ ધ કોડ. અહીંથી મારું સર્વર રનિંગ છે. યસ, સર્વર ઇઝ રનિંગ. સો લેટ અસ રીલોડ ઇટ. સ્ટીલ ઇટ ઇઝ ગેટિંગ એરર. એટલે આ પ્રોબ્લેમ ખાલી જે છે દેટ ઇઝ ઓફ ધ નેટવર્ક એક્સેસ. કારણ કે આ મોંગોડીબીમાં અહીંયા નેટવર્ક એક્સેસ આપણે અહીંયા આગળ આપ્યું છે એ અહીંયાથી એક્સેસ નથી થઈ રહ્યું. લેટ અસ સી સમ ઓફ ધ
other settings. So I think setting is almost perfect. Setting level તો કોઈ અહીંયા આગળથી. So process તો આ જ છે basically, but I don't know why it is not running. અહીંયા આપણે વેલ્યુ બી પાસ આઉટ બધી કરેલી છે બેઝિકલી 3500 યુઝર રજિસ્ટર. હા યસ, અહીંયા આગળ સ્લેશ. ઓકે, અહીંયા યુઝર રજિસ્ટર રહી ગયું છે આપણું, કારણ કે આપણે યુઝર રજિસ્ટર યુઆરએલ માં મોકલી રહ્યા છીએ. ઓકે, નાઉ ઇટ ઇઝ ડન. યુઝર રજિસ્ટ્રેશન ની અંદર આપણે મોકલી રહ્યા હતા, કારણ કે યુઆરએલ અહીંયા સ્પેસિફાય કરેલું છે. ક્યાં આગળ સ્પેસિફાય કરેલું છે હું તમને બતાવું. સો ધીસ ઇઝ માય યુઆરએલ. આ મારું યુઆરએલ રજિસ્ટ્રેશન છે. એ યુઆરએલ ભૂલથી ઓલું મેં પોર્ટ નંબર બદલાણો ને એમાં તકલીફ પડી હતી. હવે અહીંયા મને રજિસ્ટર કરીને એક મેસેજ આવે છે, ધેટ મીન્સ માય ડેટા એન્ટ્રી ઇઝ ડન. હવે ચેક કરવું હોય તો આપણે બે રીતે ચેક કરી શકીએ છીએ. ઓનલાઈનમાં ક્લસ્ટરની અંદર તમે અહીંયા બી જઈ શકો છો બ્રાઉઝ કલેક્શનમાં, અધરવાઇઝ યુ કેન ગો ટુ ધ કંપાસ. કંપાસની અંદર બી તમે જોઈ શકો છો. બરોબર છે. આપણે એન્ટ્રી કોની કરી છે એ જોઈ લઈએ સ્પેસિફિકલી. જો આપણે અહીંયાથી યુએમઆઈડી, યુ નેમ, યુ મોબાઈલ, યુ ઈમેલ, યુ પાસવર્ડ આને કરી રહ્યા છે. એને કરી રહ્યા છે એઝ અ યુઝરમાંથી, એટલે કે યુઝરની અંદર આની એન્ટ્રી થવી જોઈએ સ્પેસિફિકલી. સો લેટ અસ સી. અહીંયા આપણે યુઝરની અંદર ચેક કરીએ કે ભાઈ એન્ટ્રી થયેલી છે કે નથી થયેલી. વેર ઇઝ ધેટ યુઝર? હા, અહીંયાથી યુઝર છે. યુઝર્સમાં આઈ થિંક ઇટ વિલ બી ધ લાસ્ટ એન્ટ્રી. આ એન્ટ્રી નથી, 20 એન્ટ્રી છે. લેટ અસ delete all document. હું રિમૂવ કરી દઉં છું ડેટા એક્ઝિસ્ટિંગ. નાઉ લેટ મી રિફ્રેશ ઇટ અગેન. સર્વર ઇઝ સ્ટોપ. ફરીથી રન કરું છું n12.js. now let me reload. now let me go to the MongoDB's compass. let me refresh the data collections. task, email, users, blog ની અંદર પોસ્ટ, એડમિન ની અંદર તો કલેક્શન જ નથી આપણી પાસે. બ્લોગ ની અંદર પોસ્ટ છે, ટેસ્ટ સ્કોર, is taking load, taking time. આ ટાસ્કનું છે. ટાસ્કનું તો જો આપણે અત્યારે નથી કરેલું બેઝિકલી. સો લેટ અસ રિવ્યુ ધ કોડ. અહીંયાથી સર્વર ટર્મિનેટ થઈ જાય છે. http header send. okay, here is something cannot send header after they are sent to the client. capture stack trace, user insert one, buffering timeout after 10,000 milliseconds. ઓકે, યુઝરની અંદરથી એન્ટ્રી જે થાય છે એમાં કઈ ગડબડ થઈ રહી છે બેઝિકલી. તો વી નીડ ટુ ચેન્જ સમથિંગ્સ. આપણે અહીંયાથી કોઈ ચેન્જીસ કરવાના છે બેઝિકલી. યુઝર રજિસ્ટ્રેશન, અહીંથી સેન્ડ રજિસ્ટર, અહીંથી મોંગુસ,
Let me open that notepad file. Mongoose set strict query is equal to false. તો કરેલું છે already. User registration, that is again done. Port is perfect. Then after user.js, user schema, user it is there perfectly. હવે અહીંયા આગળ ટેસ્ટની અંદર યુઝરની અંદર ડેટા મળી જવો જોઈએ આપણને, પણ ડેટા અહીંયા ડિસ્પ્લે થતો નથી. ટેસ્ટની અંદર યુઝરની અંદર આપણે રિલોડ કરીએ, ઓનલાઈનમાં બી જોઈએ એકવાર. ક્લસ્ટરની અંદર બ્રાઉઝ કલેક્શનની અંદર ટેસ્ટની અંદર યુઝર્સ. અહીંયા આગળ ક્વેરી આવી જોઈએ. સર્વર રન કરવું પડશે. અહીંયા રજીસ્ટ્રેશન બતાવે છે મને. અહીંયા એન્ટ્રી થઈ જવી જોઈએ બેઝિકલી, બટ સમથિંગ ઇઝ મિસિંગ, આઈ ડોન્ટ નો. હું આ જોઈ લઉં છું, બરોબર છે. હું તમને જે બી હશે એ નેક્સ્ટ સેશન્સમાં બતાવું કે ભાઈ વોટ ઇઝ ધ રોંગ. હું ટેસ્ટ કરી લઉં છું બેઝિકલી. સો બાય યુઝિંગ ધીસ વે યુ કેન, અહીંથી એરર આવી રહી છે હેડર સેન્ટની. સો આઈ વિલ રિવ્યુ ઇટ કે ભાઈ આ એક્ઝેક્ટલી ઇસ્યુ ક્યાં છે, બરોબર છે. તો આનાથી આ મદદથી પર્ટિક્યુલર તમે મોંગોડીબીની સાથે કનેક્શન્સ કરી શકશો. તમે MySQL કનેક્શન કરી દો અને મોંગોડીબી સાથેનું જે કનેક્શન્સ જે છે બેઝિકલી એ હું થોડું વર્કઆઉટ કરી અને તમને અપડેટ આપું છું. તો આજે આપણે આટલું જ સેશન રાખીએ છીએ બેઝિકલી. સો અવર ટુડેઝ ફોકસ વોઝ બે પોઈન્ટ ઉપર આપણું ફોકસ હતું. એક તો MySQL નું કનેક્શન અને બીજું MongoDB નું કનેક્શન. MongoDB નું કનેક્શન થઈ ગયું છે પણ કોઈક એરર આવી રહી છે. હવે ઈ એરર ને એક સોલ્વ થઈ જશે તો આપણી પાસે ડેટાબેઝમાં એન્ટ્રી આવી રીતે પડી જશે. સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન્સ. આટલામાં આપણે અત્યારે સેશનને કન્ક્લુડ કરીએ છીએ, કારણ કે કોઈક મેસેજ અહીંયાથી આવી રહ્યો છે. આ એની પછી છે ટાસ્ક સ્કીમા છે, પેન્ડિંગ ટાસ્ક. set header access control allow origin. Let us add one res dot set header access control allow origin કોમા. આનો મતલબ એવો છે કે બધી જગ્યાએથી એને એલાઉ કરવું, હેડર ને એવું સેટ કરવું બેઝિકલી, એટલે એને એક્સેસમાં કોઈ ઇસ્યુ ન આવે. એટલે પરમિશન્સ આપણે એને ફૂલ દેવી પડે, સમથિંગ લાઈક ધીસ. એનો મેસેજ એવો છે કે એકવાર ટ્રાયલ કરી લઈએ આપણે. અહીંયા તો મને રન થઈ જાય છે, અહીંયા કોઈ એરર બતાવતું નથી મને. Still it is 0. So not an issue. I will check it out and will get back to you. બરોબર છે, હું આ ચેક કરી લઉં છું અને તમને હું અપડેટ આપું છું. So let us conclude the sessions. આપણે અહીંયા આગળ સેશનને કન્ક્લુડ કરીએ છીએ. એની પછીના જે પોઈન્ટ્સ છે એ બધા જ પોઈન્ટ્સ હું રિવ્યુ કરી લઉં છું અને એની પછીનો સેમ્પલ કોડ સાથે હું તમને અપડેટ આપી દઉં છું. ઓકે, બીજો કોઈ ક્વેશ્ચન હોય તો તમે જણાવી શકો છો. એનીથિંગ એલ્સ? અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન્સ. આપણે સેશનને કન્ક્લુડ કરીએ છીએ. આ પોઈન્ટ્સને આગળ જણાવું છું અને પછી એની પછી આપણે આગળ નેક્સ્ટ સ્ટેપમાં વધશું, મન સ્ટેપમાં. બરાબર, મન સ્ટેકમાં આપણે ચાર ટ્રેકમાંથી એક આપણે ખાલી MongoDB નો થોડોક પોર્શન જોયો છે. Node.js આપણે જોઈ લીધું છે. Express.js આપણે સ્ટાર્ટઅપ ઓલરેડી કરી દીધેલું છે. એન્ડ નાઉ વી આર કનેક્ટિંગ વિથ ધ MongoDB કે ભાઈ આપણે Express.js ને MongoDB ની સાથે કનેક્શન્સ કરીએ છીએ અને એની પછીનો પાર્ટ આપણો લેશે React નો. React માં આપણે ફ્રન્ટ એન્ડ બનાવી અને ફ્રન્ટ એન્ડ ની સાથે આ બધું જ કનેક્શન્સ કરવાનું છે.
So these are the APIs made. આપણે આ API બનાવ્યા છે. Fine. So let us connect again tomorrow. Thank you very much for joining online and offline.